આ મારી ચાઉંડા પાઈ દેવા દે. મને તો ઘરમાં બીક લાગે છે ને બાયણે ઊંઘું તો કોઈ બીક ના લાગે. મારા કાકો તો આવી જતો ગામમાં અમે તને આવશે ને તો મને મોકલશે તમાકુ રખવાડા. મને છે ને ભૂંડવાની બીક લાગે છે એટલે છે ને અમે ભૂતાવળ હતી ને ભૂતાવળ જ મને લાગે છે ડર. એટલે મને તો ઊંઘી જવા દે એટલે મને કોઈ ઉઠાડા તો ના. ઘર રાખી દીધું છે મારો વર્ષો. હા એ રાજકુમાર, ઓ રાજકુમાર. અરે શિયો છે ઊંઘવા દે ક્યું. અલ્યા તારો કાકો શું કાકો મૂઠ. અરે કાકો છે સોળી હો કાકા. અલ્યા મૂર્ખાની ગોળી ખાટલામાં પડી ગયો છે. તમાકુના રખવાડા નહીં જવાનું. કાકા ઊંઘવા દે કે પણ હું ઊંઘવા જો ને તમાકુ ભાગી નાખશી ભૂંડ. પછી કેમ ના કહેતો કે મને હોઠો રાખ્યો અને તાળા વાદે વાદે તો હું હોઠો રહ્યો છું. એવું કેવું છું અડવાન કર બે ધોકા લઈને. પણ એમ નહીં મને બીક લાગે મને ઊંઘવા દે તો એકલા ધોક પણ અરે એકલું જવાય મારાથી વાત કરશે તે અડવાન કરજો હશે બે ધોકા લઈ લે. હાલ હું હંગાતે આવું છું. એ કાકા મને બીક લાગે છે. બિયામાં તો આખું વર કાઢ્યું. ઉપરથી પાછો વૈશાખ મહિનો છે. મારું કેવું મન ને તો ભૂંડશું ને શું નહીં મેલું મોય એટલે આપવું પડશે મારે. તો હું મારે એકલા ખાવાનું છે. કાકા ઊંઘવા દીધું હોય તો મને પકડાન કરજે ભાઈ. હડવાન કર. એટલે કાકા તમે મને લઈ જાય એટલે લઈ જાય એમ. બીજા આગળ તો થોડો શાંત બેસતો હું. એટલે કાકા યાર તરકરિયા ભમરાન કોઈ રાગે હું એડીશ. હગલો ખબર નહીં પડતી. આખા ગામનો ભૂંડ આપણી તમાકુ સાફ ગોડી નાખો. પણ મને બીક લાગે છે એક તો મને કા લઈ જો છો. કાકા તમે તને મને અમો ઢો રાખશો. એમ નહીં મારી વાતો પર છે. હા. હું હોતો છું અને હું શું લે હું કોઈ કુવારો છું. આ સુધી હું કર્યું. હું કર્યું પૂછું કર્યું છે. એટલે ખેતીમાં જોનાલ તો હું કેવું છું વૈશાખ મહિનો પેલો ડુકરો આવશે. ડુકરો આવે પેલો પૈણી દે. એ તમે 4-5 વર્ષ તે ટલ્લાવો છો. ચલાવું કે મારું આ સુધી છે ને પછી તારું શું થવાનું છે. મૂર્ખા ખબર પડે છે કે નહીં પડતી. હેડવાન કરજે. ફોફડો અંતવન મેલીન હું જવાનું નહીં પાછું. કેમ ના મને લાગત બીક. અલ્યા બીક રખાય. હું કેવું છું હા. ગામમાં તો બધા એમ કે છે કાકો ભત્રીજો પ્રખ્યાત છે. જો અમારામાં તું મારું નામ ના બોલતો પાછો. પ્રખ્યાત તો છીએ પણ એ તો સોના મોના પ્રખ્યાત છીએ. હવે એ બધી વાતો મેલજે. હા. તમાકુ આવી જશે જો. આઈ તો જઈ. આમાં આવો. એક ભૂંડ નહીં રહેવા દેવું. કરો જ થોડું ઉતાવળું. હું ખબર પડશે ભૂંડોને. હું કેવું છું ખાટલો લિયાવન કર તું આમ. ના બીક લાગે છે. અલ્યા બિયા વગર લિયાવન કર કે હું આવીશું ને હંગાતી. હેરાન કર. ના કાકા મને બીક લાગે છે. હું જવાનું જવાનું નથી. નહીં. ના. લ્યા મૂર્ખા લિયાવાનું કર કે લઈ આવો તારે. કાકા વન વાય ઉપાડા જો હું હાલ જ પટ્ટી મારીને લઈને નહીં આવું. ખરો હો હાલ લઈને આવજો પાછો. સારું. ઉતારો હેડજે પાછો. અમે ખબર પડશે અમારા ભત્રીજાને કા કાકો શેરના માથે હવા શેર છે. અમને પેલો દારા લાઈન સાડીઓ ઊભો કર મેલ્યો છે ને સીધો ઊભો જ કરી દઉં અને પછી આખી રાત એના પાસે રખવાનું કરાવું. હા ખાતું દેખાતો નહીં. ના આવતા પેલો સાડીઓ ઊભો કરી દેવા દે મને. ભાઈબંધ તારે ચિંતા કરવા નહીં પાછો. આખી રાત રખવાનું કરજે અને આવતું જતું કોઈ ભાડે ને બોલ તો ખરો. મૂર્ખાની ગુયા તું યાર મારા ભત્રીજાની કોઈ સોટ્યો રહેશે. આખી રાત રખવાનું કરવાનું પાછું. શું કીધું કોઈ પણ આવે ને બીવરાવજે પાછો. વિલો ના રહેતો પાછો. હું મને જવા દે પેલી બાદ. અરે આયો બૂમ પાડી લાગે છે. અરે વર્ષે આજ તો કોઈ ગરદી હતી કોઈ ગરદી હતી મોડું થઈ ગયું. નંબર હવે શેડીએ તો પાછો એટલે
જવા દેજે કે પણ મારું ઓછું ઘેર જોઈ હું વાસ્તામાં તો ડોશીને બધો વાહણા કહી કાલે હવે જવા દે મને તો વાળા આ બહેની તો તું જવા દે જતા બેટી બહેની તો તોય કાલે હા કહો તો મોડું તો થયું છે પણ રસ્તા જાઉં કે જયંતીલાલના તમાકુના હેઠા થઈને હરી જાઉં આમ તો આ જયંતીલાલ વાળું સસ્તું પડશે મને પણ નહીં ભાઈ એને દેખી જા દે પછી લ્યા ઢોકનું વાળું છે ઘેર ભૂલી ગયું લ્યા તારી જતા ફેરી ને હરે તો મારું ઓછું કોઈ નતું લેવાય કાને શું દેખાય છે લ્યાડી પણ હું યા ગગો છું નિઘા કર્યા કર તો નહીં જાઉં મારે ગયેલું છે પહેલાં મને કે બેટા તું કોઈ ભાળે ને તો એનો નિઘા કરજે પહેલો શું સાડિયા જેવું જ લાગે પાછું આમ તો હો સાડિયો તો છે હું છે શીખ્યા તો મારો છો મન મન સાડીઓ નહીં અરે હો હું તો મારા કાકાને વાદે સડ્યો તે વળી તો ના જવાય ભાઈ કદી ના જવાય તો નક્કી ભૂતિયાને લાગે છે રે તો મને નતું આવવા દે તાપે હળદી નાખ્યો પણ મારો વર્ષો આ શિકાર કેટલા રહ્યો હમણાં આવું શું કહેતો હતો આયો હું આવ્યો અને ખાટલો છે જોડ્યા ખાટલો તો આપણે ઘેર નતા લઈ ગયા ગોદડો એકલો પડ્યો તો એવું હતું ઓહો આ કેટલો ભૂંડાવ છું મૂર્ખા આવું ને આવું રે ને તો મને લાગતું નહીં કે તું પણ કેમ તાને હોટો રે વાત કરશે કે બોલો ને અમુ મારા લગનમાં આવ્યો છે કોથો પાથર કોઈ હેઠ આપે હાય ફોન કર જલ્દી લ્યો બસ આ ઠંડી ના વાય ધરું તો વાય તો શેટર નહીં પહેરી તે શું કીધું ઓહ જરૂર ભાઈ છે ઓહ અરે અમે ખબર પડશે લાજો હું તો હુઈ જાઉં પેલા એ આ બાજુ કીધું એ બાજુ હાથ રાખી તે ઉડવાન કર કૂતરું આ ભરકો હુકા કર્યો ખબર પડે છે હા આ ભૂંડ ના આવ એવું હોય ઓવર આખી રાત તઈ હળગાવતા ને હું હુઈ જાઉં તું ઉડવાન કરજે ભાઈ મને તો શાનની ઊંઘ આવી છે હવે લાવતો ના પાછો સારું શું કીધું બોલા કાન ઉડવાન કર હાય ઉડવાન કર હરખું ઉઠ્યું હાય પણ ઠંડી વાય છે હાય મારા કાકો તો હુઈ ગયા છે પણ મારે જાગવું પડશે કાળંકા પૈણવાન છે આપણે હાય મને તપવા દે ઠંડી જબ્બર વાય છે બત્તી સો થઈ લ્યા હાય આ ભૂંડ તો નહીં કા હા હાય મને તો ઠંડી સડી છે મારા કાકોએ મને મેલીને હુઈ ગયા છે અજા પેલું હું પૂછ અજા જા હુઈ જાઉં પછી આપણે મને લાગે છે થોડા લેટ પડી જાય એવું નહીં લાગતું મને તું કીધું ને મને 15-20 દાડા થઈ ગયા ને એવું હોબલ્યું છે ભજન ડબલ ધડ હોબલ્યું છે આ તો મથે મથનલ વાય કાઠમાં થોડું ખાવા પીવાનું મોડું થઈ ગયું ઘેર ના ઘેર હું કહું પેલો ભજન તો ચાલુ થઈ ગયો હું પાછો દીકુબા ચિંતા ને કરો પણ તો થતા તો મારા હાથમાં એક થતો આવી ગયો ને મારા હૃદય એવું થાય છે ને કે એવો થતા લઈને મંદી પડું ને કેમ આખી દુનિયા દોલે ચાલુ મારે તો પેલી બે કાબે રોટ લઈ લે છે આમ કૂદવું છે તમે જોવો તો આમ જબ્બર હરખ થઈ ગયો છે અને હું તો જઈને તરત પેલું સાધુલો ના છાદમો ચાલો માલા ભાઈ હરી અમરંગ રે આઈ માલા ભાઈ હરી હું કહું છું આપણે શિયા રસ્તા જવું તો સિંગલ પર છે ધરપી પોકે હું આ નેલિયા જવું તો મોડું થઈ જાય આપણે હા તાને આ ધોતી તો ખમણા આ તમાતું આવી જવું આવી થઈને ઓહો તમાકુ છે ડાયરેક્ટ જતા લઉં એ હેઠળ થઈ સીધા તો આગળ નેરે નીકળી જાઉં કચરો તો નહીં અમુક મોડું નહીં કરું ફટાફટ હવે ઓછું છે જયંતીલાલના હેતરમાં છે હું હતું છે કે ઊભો કોક ભારી તો ખરું નહીં પેલા સુરભાઈના એક તો ભજન છે કહેતો કે ગમે તે કોક આવશે તો ખરું મને એકાને ઘડી બેહવા દે આટલા દબાઈ રહ્યા દે ગમે તે કોક ને આકર્ષ એવા થઈને મળે પછી એને ગાંઠ થઈ જાઉં પાછું હા મને કોક આવા ખરું ઓવન મારા પણ પેલી વાત કરવી નહીં ઓન હંગાતી હું થઈ જાઉં આવી એટલે બધું વન વન ના છે આપણે તો ભજને ચાલુ નહીં થયું ઓહો
હેડો, મારા અમે તો આબુ જ છે. હિંચતા હિંચતા આવતા હતા પેલા ભજન છે ને હું તો જોઈ રહ્યો તો અમે કીધું આમ આમ ડામ કરી આમ આમ ડામ. ધબ્બા કૂદું છું. ઓહો. હેડો કે જવાન જમાઈ રહ્યા છો ને ઓહો, ઓહો, ભાઈ, હેડો, તમે મારા આબુ હેડો. હા? ઓહો, મારા આબુ હેડો. હેડો, હેડો, હેડો. તું ટાટે વધારે પણ ગગા હા? આ ભજનમાં દૂધ લીધું છે કુટ લીધું છે દૂધ નહીં લીધું ભાઈ. તને ડેરીમાં થોડી ગરદી હતી કે મારે અલ્યા. એ થોડું મોડું થયું આજે. આટલું બધું હજી ડેરીમાંથી હજી ઘેર નહીં એટલે જોતું હું થોડા ઘેર બેઠો તો ભાઈ બનો પાહન ઘડી વાર એવું છે બધા ભરખાડા ભેગા થયા કે હા. બેઠા એક મું વળી ગયા આટલે બેઠો તે તારે એવું હોય તો અમારા ઘેર આવ્યા તો આપણે બધા હંગા જંગા પણ ના હું હોય. કીધું આજે રસ્તા લઈને બેહું કે ગમે તે કોકને હરાઈને હાંગાતી. આપણે તો બે ના ભેગા થાય વાત બરાબર. તો તો આપણે જીએ થઈ હેડતા ને હંગાત થઈ ગયો વળી તારો હમલ્યો હા. ઓવાયમાં એ ગીત જવાની થઈ જી અરે જીગુબા તાટ એ જીગુબા દે હા. ઓથરેડો ને લેડો ઓય થઈને પોસરા થતા રહ્યા જોનથી જોખમની તમાકુ થઈને આ ગાલે રસ્તો છે ને ઓય રસ્તો તે લાગસો કાસો કામ જીએ ના ભાઈ અમારો મોડું થાય છે રસ્તો નહીં લેટ સાંભળો નહીં થાય દેવું હે ના અમે લેટ પડી તો પછી ભજન તો પૂરો થઈ રહ્યો છે પેલી તો મારા ઓળશા અરે જોંતીલાલ ની તમાકુ થઈને મારા ઓળશા ડે તો હંકાથી થાય મારે સીડી સીડી જવું પડશે વાલા કાકા શેમ ઓમ ઓમ થથડું છે તે આ ઠંડી છે પડે જુઓ કે એવું છે જાણે વાત સાચી છે આજકાલ દાઢ વધારે પડે છે પાછી આ પધરફી થવું પડશે હો પાછું વાત ખરી છે વર્ષો મારા પાસે ઊંઘી જઈને મને ટાળી વળાવે છે પાછો ના ઘોડો છે બોલાવે છે પાછો ઉઠકી રે નહીં ઉઠા મન લાગે સારો ભૂંડ નહીં આવી અમો વાંધો નહીં કાંઈ મને ફેરો માર્યા બાદે પેલો સાડીઓ ઉભો કર્યો તો તે મારો વર્ષો રખવાડું કરે છે કે નહીં કરતો જવા દે કોણ ભૂંડ નહીં વાત તો આખી રાત હું શાંતિથી ઊંઘી રહ્યો છું અને ખબર નથી મારા ભત્રીજાને કે આ કાકો કેટલો ચાલાક છે અમે એને ખબર પડશે મીરાભાઈ બંધ બધામાં મારો બેટો ગમે જેવો છે પણ મારો ભાઈબંધ છે હ આખી રાત મને ભૂંડ ઓળ્યો છે ઓળ્યો કે નતો ઓળ્યો ઓળ્યો તો બોલો તો ખરા યાર તમે મારા કોઈ હમણાં થઈ યાર પાછા હું કહું છું આ તમાકુની જેટલી હત રાખશો ને શું કીધું બરોબર છે યાર જલ્દી મોહનથાળ ભેગો કરે પાછો હા અતારથી દાળ પીવી છે અરે આ રાતમાં તો કોઈ દાળ લાવતો હું વાત કરો છો તે હું કહું છું કેટલો ભૂંડ કાઢ્યો હા કેટલો ને બી રાયા બરોબર કરી છે એવું જ કરવું પડે કેમ કે કોઈ હોપરતું નહીં પાછું શું કીધું બરોબર છે ને ભૂંડ કમ્પ્લેટ ઓળજો પાછા અમે મને ચા પીવો છે બરોબર છે હું ઘેર જઉં છું પાછો કમ્પ્લેટ રહેજો અને પેલો મારો ભત્રીજો પેલું ઊંઘ્યો છે કદાચ ક્ષણ પાડી જાય ને હો માં જજો પાછા શું કીધું બીજા ના રહેતા પાછા ચડવા દે મને એમ કે લેતા આવશા આખા દૂધની બરોબર છે બાજી જેટલું